હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું કાઠિયાવાડી લસણિયા બટાકાનું શાક. આ શાક ટેસ્ટમાં થોડુંક સ્પાઇસી હોય છે કારણ કે આમાં લસણનો ઉપયોગ થોડોક વધારે ક્વોન્ટિટીમાં થાય છે અને એટલે જ આ શાકને વિન્ટર્સમાં ખાવાનું વધારે પસંદ કરવામાં આવે છે. આ લસણિયા બટાકાના શાકને તમે લંચ કે ડિનરમાં બનાવીને રોટલી, પરાઠા કે પછી બાજરીનો રોટલો કે જવારના રોટલા સાથે સર્વ કરી શકો છો. એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. લસણિયા બટાકાનું શાક બનાવવા માટે મેં અહીંયા બાફેલી નાની બટાકી લીધી છે. આ ટોટલ 13 બટાકી છે. જો ગ્રામ્સમાં જોશો તો 220 ગ્રામ છે. તો હવે આ બધી જ બટાકીને મેં મીડિયમ ફ્લેમ પર એક સીટી લગાવીને બોઇલ કરી હતી અને હવે એક કાંટા ચમચીની મદદથી આપણે બધા જ બટાકાની અંદર આ રીતે છેદ કરી લઈશું. આ રીતે જો આપણે બટાકાની અંદર કાણા પાડી દઈશું તો જ્યારે પણ આપણે બટાકાને ગ્રેવીમાં એડ કરીશું તો ગ્રેવી એકદમ સરસ રીતે બટાકાની અંદર એબ્ઝોર્બ થઈ જશે અને આપણે એને રોટલી સાથે ખાઈશું તો બટાકા આપણને ફિક્કા નહીં લાગે. તો બધા જ બટાકાની અંદર આ રીતે કાણા પાડીને આપણે એને રેડી કરી લઈશું અને બટાકા તૂટી ના જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો હું બાકીને બધા જ બટાકા રેડી કરી લઉં છું. હવે આપણે શાક બનાવવા માટે એક પેસ્ટ બનાવશું, જે માટે મેં અહીંયા 6 નંગ કાશ્મીરી લાલ મરચાં લીધા છે. સૂકા કાશ્મીરી લાલ મરચાંને મેં અડધો કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધા હતા. આ રીતના સૂકા મરચાંને આપણે પાણીમાં પલાળી દઈશું તો એકદમ સરસ આ રીતે ફૂલી જાય છે. અને જો તમારી પાસે આને પલાળવાનો સમય ના હોય તો તમે 5 મિનિટ માટે એને ગરમ પાણીમાં ઉકાળી દેશો તો પણ એ સરસ રીતે ફૂલી જશે. હવે એક નાના મિક્સરના જારમાં આપણે 25 જેટલી લસણની કળી અને એની સાથે જ મેં 1/4 ઇંચનો આદુનો ટુકડો ઝીણો સમારી લીધો છે એ એડ કરી દઈશું. જો તમારી લસણની કળી મોટી હોય તો તમે ફક્ત 20 જ લો, મેં અહીંયા મીડિયમ લીધી છે. હવે આપણે આની અંદર પલાળેલા મરચાં એડ કરી દઈશું અને 1/4 કપ જેટલું પાણી નાખીને આપણે આની એકદમ બારીક પેસ્ટ બનાવી લઈશું. મેં બધું જ સારી રીતે પીસીને પેસ્ટ બનાવી લીધી છે અને તમે જોઈ શકો છો કે કાશ્મીરી લાલ મરચું યુઝ કરવાથી કેટલો સરસ લાલ કલર આવ્યો છે પેસ્ટનો. આ મરચાંમાં તીખાશ એકદમ કમ હોય છે. તો હવે આપણે આગળની પ્રોસેસ જોઈ લઈશું. મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે, જેની અંદર આપણે 2 મોટી ચમચી જેટલું તેલ નાખીશું. અત્યારે આપણે તેલ આટલું જ નાખીશું અને જેવું તેલ થોડુંક ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર જે બટાકી હતી બાફેલી એ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરીને આપણે આને તેલમાં 2 મિનિટ માટે સાંતળી લેવાની છે. બટાકીને મેં એક સીટી લગાવ્યા પછી કુકરની સ્ટીમ એની જાતે જ નીકળવા દીધી હતી. બે મિનિટ મેં આ બટાકીને તેલમાં સાંતળી છે અને સહેજ એનો લાઇટ બ્રાઉન કલર આવ્યો છે. તો હવે આપણે આની અંદર અડધી ચમચી જેટલો ચાટ મસાલો નાખીશું. આ રીતે ફેલાવીને નાખશું જેથી બધી જ બટાકી પર એ સારી રીતે કોટ થઈ જાય. 1/4 ટીસ્પૂન લાલ મરચું અને 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું અને સારી રીતે મિક્સ કરીને આ બટાકાને આપણે ફરીથી 2 મિનિટ માટે સાંતળી લઈશું જેથી જે મસાલા આપણે એડ કર્યા છે એ પણ સારી રીતે ચડી જશે અને જે બટાકાની અંદર આપણે છેદ લગાવ્યા છે એમાં મસાલો એકદમ સરસ રીતે એબ્ઝોર્બ થઈ જશે. તો જ્યારે આપણે શાક ખાશું તો બટાકા ફિક્કા નહીં લાગે. મસાલા એડ કર્યા પછી ફરીથી મેં 2 મિનિટ માટે એને કૂક કર્યું છે. તો હવે આ બધી જ બટાકીને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે સેમ પેનની અંદર આપણે 1/4 કપ જેટલું તેલ નાખીશું. જો તમારે બીજું પેન લેવું હોય તો તમે લઈ શકો છો. હું અહીંયા સેમ પેન યુઝ કરું છું. તેલ સહેજ ગરમ થાય તો આપણે એની અંદર એક તમાલપત્ર, એક સૂકું લાલ મરચું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને બધું જ આપણે સારી રીતે સંતળાવા દઈશું. બધું જ સારી રીતે સંતળાઈ જાય એ પછી આપણે આની અંદર એક મોટી સાઇઝનો કાંદો, જેને મેં ચોપરમાં એકદમ ઝીણો સમારી લીધો છે, એ એડ કરી દઈશું. આ ટોટલ પોણા કપ જેટલો કાંદો છે. કાંદો એડ કર્યા પછી સ્લો ફ્લેમ પર આપણે આને 3 થી 4 મિનિટ માટે સાંતળીશું. સ્લો ફ્લેમ પર મેં કાંદાને 4 થી 5 મિનિટ માટે સાંતળ્યો છે. તો હવે આપણે આની અંદર જે લસણ અને કાશ્મીરી લાલ મરચાંની પેસ્ટ બનાવી હતી એ એડ કરી દઈશું. આ જે પેસ્ટ છે એ આપણે કાંદા સાંતળ્યા પછી જ એડ કરવાની છે, પહેલેથી એડ નહીં કરીએ. અને હવે આપણે મિક્સરના જારમાં જ 1/4 કપ જેટલું પાણી નાખીને એને પણ પેનમાં જ નાખી દઈશું. આ મરચાંની જગ્યાએ તમે કાશ્મીરી લાલ મરચું પાવડર પણ યુઝ કરી શકો છો, પણ આનાથી ગ્રેવી થીક બને છે અને પાવડરની જગ્યાએ પેસ્ટ યુઝ કરશો તો સબ્જીનો ટેસ્ટ પણ સારો આવશે. તો હવે આ પેસ્ટને આપણે 5 થી 7 મિનિટ માટે સાંતળવાની છે. 5 મિનિટ માટે આ પેસ્ટને મેં સાંતળી છે અને હવે એમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે 2 મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી એડ કરી દઈશું
અને ટામેટાની પ્યુરીની સાથે જ આપણે બાકીના મસાલા પણ આમાં એડ કરી દઈશું. તો અહીંયા હું સ્વાદ મુજબ મીઠું નાખું છું. 1 મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલી હળદર નાખી છે. 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને 1 ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર નાખીશું. હવે બધું જ આપણે સારી રીતે મિક્સ કરીને ફરીથી 5 મિનિટ માટે બધું જ સાંતળી લેવાનું છે. પેસ્ટને અને મસાલાને આપણે જેટલું વધારે સાંતળીશું એટલું જ શાક ટેસ્ટી લાગશે. લસણ, ટામેટું કે મરચાંની પેસ્ટમાં સહેજ પણ કચાશ ના રહેવી જોઈએ. તો આના ઉપર એક ઢાંકણું ઢાંકીને એને કૂક થવા દઈએ. 5 મિનિટ પછી આપણે ઢાંકણું ખોલી લઈશું. હવે આપણી ટામેટાની પ્યુરી પણ એકદમ સરસ રીતે સંતળાઈને એમાંથી પણ તેલ અલગ થઈ ગયું છે. તો હવે આપણે જે બટાકી ફ્રાય કરીને રાખી હતી મસાલાવાળી એ આમાં એડ કરી દઈશું. અને બટાકી એડ કર્યા પછી આપણે આની અંદર પાણી નાખીશું. તો અહીંયા હું 1/2 કપ જેટલું આમાં પાણી નાખું છું. ફરીથી આપણે ઢાંકણું ઢાંકીને 3 થી 4 મિનિટ માટે આને કૂક કરીશું. હવે આપણે ઢાંકણું ખોલી લઈશું. આપણું લસણિયા બટાકાનું શાક બનીને તૈયાર છે. તો છેલ્લે આપણે આની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી દઈશું. અહીંયા મેં 2 ટેબલસ્પૂન જેટલા ધાણા એડ કર્યા છે અને ગેસની ફ્લેમ આપણે બંધ કરીને આ શાકને સર્વ કરી લઈશું. અહીંયા મેં ગ્રેવીને એકદમ વધારે ગાઢી પણ નહીં અને એકદમ વધારે પતલી પણ નહીં એ રીતની મેં કન્સિસ્ટન્સી રાખી છે. ગ્રેવીની કન્સિસ્ટન્સી તમે તમારા પસંદ મુજબ રાખી શકો છો. ફ્રેન્ડ્સ, આપણું લસણિયા બટાકાનું કાઠિયાવાડી શાક બનીને તૈયાર છે. મેં આને લીલા ધાણાથી ગાર્નિશ કરી લીધું છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.